મહેસાણામાં બનનારા ફ્લાયઓવર બ્રિજનો વિરોધ. પાંચોટ સર્કલ પર ફ્લાયઓવર બને તે પહેલા જ વિરોધ દર્શાવવામાં આવ્યો છે. ફ્લાયઓવરની ડિઝાઇન બદલવાની ગામ લોકોએ માગણી કરી છે. બોક્સ કન્વર્ટને બદલે થાંભલા પર બ્રિજ બનાવવા માંગ કરવામાં આવી છે. બોક્સના કારણે પાંચોટ જવાનો રસ્તો બંધ થઈ જશે. 400થી વધુ ખેડૂતોને ખેતર જવામાં તકલીફ પડશે. ડિઝાઇન નહીં બદલાય તો ભૂખ હડતાલની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. પાટણ મહેસાણા ગોઝારિયા રોડ પર બની રહ્યો છે ફ્લાયઓવર, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થઈ શકે છે. એક તરફનો રસ્તો બંધ થઈ શકે છે અને ડિઝાઇન બદલવાની હવે ખેડૂતોએ માંગ કરી છે. ગોઝારિયાથી પાટણ નવીન નિર્માણ પામી રહેલા હાઈવેનો વિરોધ જે છે તે હાલમાં થવા જઈ રહ્યો છે. ખાસ કરીને આ નવીન જે હાઈવે બની રહ્યો છે તેમાં ઠેર ઠેર અનેક જગ્યાએ બ્રિજ પણ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે પાંચોટ સર્કલ પાસે જે છે તેમાં એક બ્રિજ બનાવી રહ્યા છે. ત્યારે પાંચોટના ગ્રામજનો સહિત આસપાસના ગ્રામજનો આ નિર્માણ થઈ રહેલા બ્રિજનો હાલમાં વિરોધ જે છે તે કરવા નીકળ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો હાલમાં પાંચોટ ગ્રામ પંચાયત ખાતે જે છે તે આ ગ્રામજનોએ એકઠા થઈને વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે આપણે ગ્રામજનો સાથે વાત કરીશું, કયા પ્રકારની મુશ્કેલી જે તેમને આ બ્રિજ બની રહેશે તો પડશે તે સમગ્ર મામલે વાત કરીશું. શું કહેશો વડીલ, જે આ પ્રકારે બ્રિજ બની રહ્યો છે શા કારણથી તેનો વિરોધ કરવા હાલમાં આવવું પડ્યું? આ બ્રિજ પહેલા તો ત્રણ વર્ષ પહેલા 200 મીટર એ પાસ થયો, હાલ આ લોકો 450 એ બનાવી છીએ, એ અમારો વિરોધ છે. પછી બીજો આ બોક્સમાં બનાવી, અમારો વિરોધ બોક્સમાં ના બનાવો, ખુલ્લા સ્થમથી બનાવો. જેમ તમે ઊંચા અમદાવાદ હાઈવે ઉપર જવું હોવ ત્યાં ખુલ્લાથી, એટલે બોક્સમાં બનાવશે તો અમારા ખેડૂતોને જે 300 વર્ષથી અમારું નેર્યું છે, એ અમારું નેર્યામાંથી અમારે ચાર પોણી પૂરા બધું કયો રહી જવાનું. રોડ ઉપર તમારું ફિટ થઈ જાય તો અમારા લગભગ 1000 ખેડૂતોને ઓનો 1000 ખેડૂતોને પૂરું નુકસાન થાય એવું. ઓવરબ્રિજ બનાવશે ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે બનાવશે, પણ જો બોક્સમાં બનાવશે તો એમની ટ્રાફિકની જે સમસ્યા રહી ને એ ઓના કરતાં બમણી ઉપરથી વધશે, સમસ્યા હલ નહીં થાય. કારણ કે તમે બોક્સમાં બનાવશો, આજુબાજુમાં 3000 દુકાનો આવેલી છે. હવે 3000 દુકાનો મોટા મોટા મોલ આવેલા શું, હવે એ ગાડીઓની અવર જવર જો નેચર પિલ્લર ઉપર બનાવશે તો નેચર પાર્કિંગના કામમાં આવશે, તમે ઉપયોગ કરી શકશો. નેચર પોલીસ ચોકી બનાવી છે આ એરિયામાં, ગમે ત્યારે પોલીસ ચોકીની જરૂર પડશે તો બનાવી છે, કામમાં તમે ઉપયોગમાં લઈ શકશો. એટલે તમે પિલ્લર ઉપર બનાવો, જો પિલ્લર ઉપર નહીં બનાવો તો જે તમે ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટેની વાત કરીને ઓવરબ્રિજ બનાવો છો તો એ તો ઉપરથી એના કરતાં વધવાની છે. જો અમારી વાત સાંભળવામાં નહીં આવે ખેડૂતોની તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ભૂખ હડતાલ ઉપર ઉતરીશું. શારદાબેન સાંસદશ્રી રજૂઆત કરી અને શારદાબેન સાંસદશ્રી તેમજ મુકેશભાઈ એમએલએ અને ગામના 2-3 વડીલો શ્રીમાન ગડકરી સાહેબ સુધી આની રજૂઆત થઈ ગઈ છે. હજુ સુધી કોઈ જવાબ મળ્યો નથી. આ બ્રિજ બનવાથી 2 તકલીફો થવાની છે, એક પાર્કિંગ વ્યવસ્થા અને બીજું જે અમારા ગામનું નેડિયું આવેલું એ નેડિયું આબા જવા માટે રહેતું નથી. ખેડૂતોની માગણી સ્વીકારી અને આ બીજા પિલ્લર ઉપર બનાવવો જોઈએ અથવા તો નેડિયાનો રસ્તો મૂકવો જોઈએ એવી અમારી ખેડૂતોની માગણી છે. બિલકુલ દાદા, પાંચોટ સહિત આસપાસના ગ્રામજનો અને ખેડૂતો મુખ્યત્વે વાત કરી રહ્યા છે કે બ્રિજની જો ડિઝાઇન બદલવામાં આવશે તો ખેડૂતોને જે છે તેનો ફાયદો થશે. માંગ તેમની જો સ્વીકારવામાં નહીં આવે તો પાંચોટના ગ્રામજનો આસપાસના ખેડૂતો સહિત ઉગ્ર આંદોલન કરશે તે પ્રકારની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.